ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું ગણિત ધોરણ 6 યુનિટ નંબર 3 ભાગ 11. આગળના ભાગમાં આપણે 66 સુધીના ક્વેશ્ચનો કમ્પ્લીટ કરી લીધા છે. 10 ભાગમાં 66 સુધીના ક્વેશ્ચનો કમ્પ્લીટ કર્યા છે. તો તમારે સૌપ્રથમ તો કંઈ બાકી હોય આગળના ભાગોમાં તો એ કમ્પ્લીટ કરો. ત્યારબાદ આપણે અહીંયા 67માં ક્વેશ્ચન તે આગળ જોઈએ. બરાબર છે? તો કરીએ સ્ટાર્ટ. તો આપણે લસા અને ગુસ્સાના દાખલાઓ સમજી ગયા છીએ. તો હવે એને વ્યવહારિક રીતે કઈ રીતના ઉપયોગ કરી શકાય તેવા દાખલા આગળ જોવાના છે. તો એક વેપારી પાસે એક પ્રકારનું 120 લીટર, બીજા પ્રકારનું 180 લીટર, ત્રીજા પ્રકારનું 240 લીટર તેલ છે. તો આ જુદા જુદા 3 પ્રકારનું છે. આ ત્રણેય પ્રકારના તેલને સમાન સમર્થતા ધરાવતા ડબ્બામાં ભરવામાં વેચવા માંગે છે. હવે ડબ્બાઓમાં ભરી અને વેચવા માંગે છે. તો આવા પ્રકારના ડબ્બાઓની સૌથી વધુ સમર્થતા શોધો. એનો મતલબ આપણે શું શોધવું પડશે? ગુસ્સા શોધવો પડશે. કેમ? તો કે કેવડા લીટરનું અથવા તો કેટલા લીટરનું કેવડું ડબ્બો યુઝ કરવામાં આવે કે જેથી કરીને આ બધાનો શું થાય? સમાવેશ થઈ શકે. જેમ કે ગુસ્સા શોધીએ તો એ બધા ક્યાં નાનામાં નાના અવયવ વડે ભેગા થઈ ક્યાં નાનામાં નાના અવયવો સાથે ભેગા થાય છે તે આપણને નોંધ મળશે. અને જે એ આપણને નાનું ડબ્બો કે જેવડો ડબ્બાની જરૂર પડશે તેની માહિતી આપશે. તો ડબ્બાની સૌથી વધુ સાર્થકતા શોધવા માટે આપણે ગુસ્સા શોધીશું. માટે 120ના ગુસ્સા શોધવા હોય તો સૌપ્રથમ તો આપણે અવયવો ત્રણેયના પાડીશું, 120, 180 તથા 240. તો અહીંયા અવયવ તમે જોવો છો 60, 30, 15, 5 અને 5 એકાને 5, 60 દુ 30 દુ 15 દુ 5 13 અને 5 એકાને 5. કમ્પ્લીટ છે. એ જ રીતે 180માં 90 દુ 45 દુ 15 તેરી 5 તેરી 5 એકાને 5. સેમ 240, 120, 60, 30, 15 તેરી 15 દુ 5 તેરી 5 એકાને 5. અહીંયા એમના અવયવ આપણે જે મળ્યા છે તે લખી લીધા. રાઈટ. હવે આપણે શું શોધવું છે? ગુસ્સા. તો અહીંયા 2 છે. 2 ઓછામાં ઓછા કયા અવયવોમાં છે? તો અહીંયા છે. તો 2 વાર ઓછામાં ઓછી વાર છે તો અહીંયા 2 વાર લખ્યા. ઓકે. અહીંયા પણ 2 વાર છે, અહીંયા પણ 2 વાર છે. ઓકે. 3 વાર હોય તો 3 વાર નહીં લખવાની, તો આપણને લસા મળે. રાઈટ. ગુસ્સા શોધવું હોય તો ઓછામાં ઓછી વાર હોય જે અંક અને બધામાં હોવો જોઈએ એ જ અંક લખવાનો રહેશે. આટલું કમ્પ્લીટ છે. 3 આમાં 1 વાર છે, આમાં પણ છે અને આમાં પણ છે. તો 3 1 વાર લખો. ઓકે. 3 લખી ગયા. ત્યારબાદ 5 લખવાના છે. 5 અહીંયા 1 વાર છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે. તો 5 પણ લખાઈ ગયા. ઓકે. તો આમ આપણને 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 5 તેરી 15 ને 15 ચોક ને 60. આમ ડબ્બાની સમર્થતા 60 લીટર થશે. સમજાય છે? ઓકે. ત્યારબાદ 68. તો અહીંયા 3 બ્રાન્ડ A, B અને C ના બિસ્કિટ પેકેટ ઉપલબ્ધ છે, જેમાં અનુક્રમે 12, 15, 21 બિસ્કિટ છે. હવે કોઈ દુકાનદાર ત્રણેય પ્રકારના બિસ્કિટ એક સમાન સંખ્યામાં ખરીદવા માંગે તો તેને કેટલા પ્રકારના ઓછામાં ઓછા કેટલા બિસ્કિટ પેકેટ ખરીદવા પડશે? તો અહીંયા બિસ્કિટ પેકેટ ની સંખ્યા મેળવવા શું કરવું પડશે? લસા લેવો પડશે. તો લસા લેવા માટે આપણે પહેલા તો સૌપ્રથમ આના શું કરશું? અવયવ પાડી દઈએ. ઓકે. ઓકે. તો 12, 6 દુ 12, 3 દુ 3 એકા 3,
15 5 તેરી 5 એકા 5 બરાબર છે ઓકે 21 7 તેરી 7 એકા 7 તો આના અવયવ થઈ ગયા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 આના અવયવ થઈ ગયા 5 ગુણ્યા 3 પછી 21 ના અવયવ થઈ ગયા 7 ગુણ્યા 3 લસા જો હોય તો લસા બરાબર કેટલા થશે તો 2 લઈ લઈએ મેક્સિમમ વાર તો 2 ગુણ્યા 2 5 લઈ લઈએ ઓકે 5 3 લઈ લઈએ 3 ગુણ્યા 7 આ થઈ જશે 4 પંચાને 20 7 20 અને 7 તેરી 21 ગુણ્યા 20 આ થઈ જશે 42 અને 0 420 બિસ્કિટના પેકેટ ખરીદવા પડશે ઓકે 420 બિસ્કિટ પેકેટ ખરીદવા પડે જેથી કરીને એ બી અને સી બધી જ બ્રાન્ડના બિસ્કિટ સરખા સંખ્યામાં લઈ શકાય ત્યારબાદ ક્વેશ્ચન નંબર 69 3 જુદી જુદી ટ્રાફિક લાઇટ અનુક્રમે 48 72 108 સેકન્ડ બદલાય છે જો સવારે 7 વાગે તે લાઇટ એક સાથે બદલાણી હોય તો તે ફરીથી કયા સમયે એક સાથે જ બદલાશે ઓકે તો આપણે શું કરવું પડશે અવયવ પાડીએ સૌપ્રથમ ઓકે અવયવ પાડીએ અને પછી એને શું કરવાનું છે આગળ જોઈએ બરાબર છે તો અહીંયા છે 48 24 દુ 12 દુ 6 દુ 3 દુ અને 3 એકાને 3 કમ્પ્લીટ ત્યારબાદ કોનો વારો 72 નો 72 તો 36 18 દુ 9 દુ 3 તેરી 3 એકાને 3 થઈ ગયા 108 108 આ 54 દુ પછી 27 દુ 9 તેરી 3 તેરી 3 એકા 3 3 એકાને 3 અવયવ મળી ગયા ઓકે 48 ના અવયવ થઈ જશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા ઓકે 2 ગુણ્યા 2 8 તેરી 16 તેરી 48 ઓકે થઈ ગયા ત્યારબાદ 72 2 ગુણ્યા 2 ગુણ્યા 2 3 ગુણ્યા 3 108 2 ગુણ્યા 2 3 ગુણ્યા 3 ગુણ્યા 3 કમ્પ્લીટ છે ઓકે આમ આ અવયવો મળી ગયા હવે આપણે શું શોધવાનું છે તો ગુસ્સા શું શોધીશું ગુસ્સા બરાબર 2 2 2 2 તો 2 ગુણ્યા 2 મેં ઓછામાં ઓછી વાર અહીંયા છે ને 3 ઓછામાં ઓછી અહીંયા છે તો 3 4 તેરી અને 12 તો આમ 12 સેકન્ડ પછી એનો મતલબ ફરીવાર ક્યારે બદલાય છે તો 7 અને 12 સેકન્ડ સમયે એક સાથે બદલાશે ખ્યાલ આવ્યો ઓકે 12 સેકન્ડ પછી ઓકે તો આમ આપણે આજે કેટલા તો કે 67 થી 69 સુધીના ક્વેશ્ચનો જોયા ઓકે તો નેક્સ્ટ આગળના મિશ્ર પ્રશ્નોમાં અહીંયા આપણા લસા અને ગુસ્સા સંબંધિત દાખલાઓ કમ્પ્લીટ થાય છે તથા નેક્સ્ટ વિડીયોમાં આપણે મિશ્ર દાખલાઓ જોઈશું બરાબર છે તો અહીંયા સુધી દરેકે તમારી આઈડિયલમાં વ્યવસ્થિત કમ્પ્લીટ કરવાનું છે તથા આને સંબંધિત પુસ્તકમાં કોઈ પણ દાખલા હોય તો તે પૂર્ણ કરવાના છે મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં ઓકે